હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવશું શેઝવાન સોસ, જેને તમે કોઈ પણ ચાઇનીઝ રેસિપી બનાવવામાં કે પરાઠા કે સેન્ડવિચ બનાવવામાં પણ યુઝ કરી શકો છો. એને બનાવવું ખૂબ જ ઇઝી હોય છે. તો સૌથી પહેલાં આપણે એ માટેની સામગ્રી જોઈ લઈએ. શેઝવાન સોસ બનાવવા માટે મેં અહીં લીધા છે સૂકા લાલ મરચાં 40 ગ્રામ જેટલા. મેં આને આ રીતના નાના નાના ટુકડામાં તોડીને એના બધા જ બિયા કાઢી લીધા છે, જેથી તીખા ના લાગે. અને અમે 10 ગ્રામ જેટલા કાશ્મીરી લાલ મરચાં લીધા છે, જેના બિયા મેં રહેવા દીધા છે, કારણ કે ફક્ત કલર માટે જ હોય છે, તીખા નથી હોતા. અને જો તમે ચાહો તો વગર બિયા કાઢી પણ આ સોસ બનાવી શકો છો. અમે તેલ લીધું છે 5 મોટી ચમચી જેટલું. ઝીણું સમારેલું લસણ 2 મોટી ચમચી જેટલું. ઝીણું સમારેલું આદું 1 મોટી ચમચી જેટલું. આ 10 થી 12 કળી જેટલું લસણ હતું અને અડધા ઇંચનો ટુકડો આદુનો હતો. 1.5 મોટી ચમચી જેટલો ટોમેટો કેચઅપ, 1 ચમચી જેટલો સોયા સોસ, ખાંડ 1 ચમચી, વિનેગર 1 ચમચી, સ્વાદ મુજબ મીઠું અને અડધો કપ જેટલું પાણી. તો સૌથી પહેલાં આપણે આ સૂકા લાલ મરચાંને ગરમ પાણીમાં પલાળીને રાખવા પડશે, કારણ કે એમને નહીં પીસાય. તો અમે 2 કપ જેટલું ગરમ પાણી લીધું છે. એમાં આપણે એને 20 થી 25 મિનિટ માટે પલાળી દઈશું. તો એના ઉપર એક ડીશ ઢાંકી દઈએ. તો 25 મિનિટ પછી તમે જોઈ શકો છો કે આપણા જે લાલ મરચાં હતા એ સરસ ફૂલી ગયા છે. તો હવે આપણે આનું બધું જ પાણી ગાળીને એને મિક્સરમાં પીસીને પેસ્ટ બનાવી લેશું. તો તમે જોઈ શકો છો મેં વગર પાણીએ જેને મિક્સરમાં પીસીને પેસ્ટ બનાવી લીધી છે. તો મેં એક પેન ગરમ કરવા મૂકી દીધું છે. એમાં 5 મોટી ચમચી જેટલું તેલ નાખશું. તેલ વધારે યુઝ કરવાથી આપણા જે સોસની સેલ્ફ લાઈફ છે વધશે, બગડશે નહીં સોસ જલ્દી. તો જેવું તેલ ગરમ થઈ જાય આપણે એમાં ઝીણું સમારેલું આદું નાખી દઈશું. ઝીણું સમારેલું લસણ પણ નાખી દઈશું. જો તમે ચાહો તો આદુ અને લસણની પેસ્ટ પણ નાખી શકો છો, પણ એ જે પેસ્ટ હોય એ તમારે ફ્રેશ જ યુઝ કરવાની છે. 2-4 દિવસ જૂની લેશો તો એનો ટેસ્ટ સારો નહીં આવે. તો હવે આપણે આને અડધી મિનિટ માટે સ્લો ફ્લેમ પર સાંતળી લેશું. તો અડધી મિનિટ પછી આપણે જે લાલ મરચાંની પેસ્ટ બનાવી હતી એ આમાં નાખી દઈશું. તો હવે આને એક વખત સારી રીતે બધું મિક્સ કરી લેશું. તો મેં એને સરસ મિક્સ કરી લીધું છે. તો હવે આપણે આના ઉપર ઢાંકણ ઢાંકીને સ્લો ફ્લેમ પર 2 થી 3 મિનિટ કૂક કરશું. તો 3 મિનિટ પછી હવે આપણે એમાં અડધો કપ જેટલું પાણી નાખશું. સારી રીતે મિક્સ કરી લેશું. મીઠું નાખશું. હવે એમાં સોયા સોસ નાખશું. ટોમેટો કેચઅપ નાખશું. હું અહીંયા 1.5 મોટી ચમચી જેટલો કેચઅપ યુઝ કરું છું. તમે ચાહો તો 2 ચમચી કે 3 ચમચી પણ યુઝ કરી શકો છો. વિનેગર નાખશું અને ખાંડ પણ નાખી દઈશું. તો બધું હવે સારી રીતે મિક્સ કરીને આપણે એના ઉપર ઢાંકણું ઢાંકીને 8 થી 10 મિનિટ માટે એને કૂક કરીશું. સ્લો ફ્લેમ પર જ કૂક કરવાનું છે. તો 10 મિનિટ પછી તમે જોઈ શકો છો કે આપણા જે સોસ હતો એમાંથી ઓઇલ બધું રિલીઝ થઈ ગયું છે અને આપણો શેઝવાન સોસ રેડી થઈ ગયો છે. મેં અહીંયા એની કન્સિસ્ટન્સી થોડીક પતલી જ રાખી છે, કારણ કે આ શેઝવાન સોસ છે. જો તમે શેઝવાન ચટણી બનાવવા માંગતા હોય તો એને થોડોક વધારે ગાঢ়ો કરી લો. તો હવે આને સર્વ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણો શેઝવાન સોસ. તમે આને ઠંડો થાય પછી કોઈ પણ એરટાઇટ કાચની જારમાં સ્ટોર કરીને ફ્રીજમાં 1 મહિના સુધી રાખી શકો છો. એ ખરાબ નહીં થાય. જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલશો. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ ક્લિક કરો, જેથી તમને મારા દરેક વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જો તમારે મારો આ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.